હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ઉપવાસ માટે ફરાળી એવી બટાકાની સૂકી ભાજી, જે 15થી 20 મિનિટમાં બની જશે। મેં અહીંયા છોલેલા 3થી 4 બટાકા લઈ લીધેલા છે। મેં બટાકાને સારી રીતે ધોઈ કાઢ્યા છે। હવે આની અંદર આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું। હવે 3 થી 4 વિસલ વગાડી લઈશું। તો તમે જોઈ શકો છો બટાકા બફાઈને રેડી થઈ ગયા છે। મેં અહીંયા બટાકાના આવી રીતે ટુકડા કરી લીધા છે। મેં અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે। તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જે બટાકા રેડી કરીને રાખ્યા હતા એની અંદર આપણે મસાલો કરી લઈશું। હવે આની અંદર આપણે હળદર, મરચું, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, ખાંડને તમે તમારા ટેસ્ટ પ્રમાણે પણ એડ કરી શકો, લીંબુ, સિંગદાણાનો ભૂકો 3 ચમચી જેટલો એડ કર્યો છે। સૂકી ભાજીમાં સિંગદાણાનો ભૂકો જેટલો વધારે હોય એટલો જ ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તેલ ગરમ થઈ ગયું છે। હવે એની અંદર રાઈ, જીરું, હિંગ, લીમડો અને મરચાં એડ કરી લઈશું। હવે આની અંદર બટાકા એડ કરી લઈશું। સારી રીતે મિક્સ કરી લઈશું। હવે ધાણા એડ કરી લઈશું। ફરીથી આને મિક્સ કરી લઈશું। ફરાળી બટાકાની સૂકી ભાજી સર્વ કરવા માટે તૈયાર થઈ ગઈ છે। તો આને આપણે સર્વ કરી લઈશું। આ ફરાળી ભાજીને તમે દહીં સાથે, ફરાળી રોટલી સાથે કે એમને એમ પણ ખાઈ શકો છો। ફરાળી બટાકાની સૂકી ભાજી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે। તો ફ્રેન્ડ્સ, આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો। તો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે। થેન્ક યુ ફોર વોચિંગ।